ટેટ્રાલોજી ઓફ ફાલોટની સારવારમાં હૃદયને લગતી નીચે જણાવેલ ચાર સમસ્યાઓને સુધારવામાં મદદ કરવા માટેની સર્જિકલ પ્રક્રિયાઓ એટલે કે ઓપરેશનો છે. વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટ અથવા VSD એ બે વેન્ટ્રિકલ્સ એટલે કે શેપકોની વચ્ચેની દિવાલમાં રહેલું એક છિદ્ર છે. એક ઓવરરાઇડિંગ એઓર્ટા ત્યારે થાય છે જ્યારે એઓર્ટા બરાબર વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટના સ્થાનની ઉપર સ્થિત હોય છે. આનો અર્થ એ થાય છે કે એઓર્ટાના માત્ર ડાબા વેન્ટ્રિકલ એટલે કે શેપક સાથે સામાન્ય જોડાણ હોવાને બદલે તે બંને ડાબા અને જમણા વેન્ટ્રિકલ્સ એટલે કે શેપકો સાથે જોડાયેલ હોય છે. પલ્મોનરી સ્ટેનોસિસમાં મુખ્ય પલ્મોનરી ધમની સંકોચિત થઈ ગઈ હોય છે અને પલ્મોનરી વાલ પૂરી રીતે ખુલતો નથી. રાઇટ વેન્ટ્રિક્યુલર હાયપરટ્રોફી એટલે જમણા વેન્ટ્રિકલ્સ એટલે કે શેપકની દિવાલ સામાન્ય કરતાં વધુ જાડી હોય છે. ટેટ્રાલોજી ઓફ ફેલોટની સ્થિતિને જન્મ પછી તરત જ અથવા બાળપણમાં જ એક ઓપન હાર્ટ સર્જરી એટલે કે હૃદયને ખોલીને કરવામાં આવતો ઓપરેશન કે શસ્ત્રક્રિયા જે દ્વારા સુધારવામાં આવે છે. આ સર્જિકલ પ્રક્રિયાઓ અસ્થાયી અને સંપૂર્ણ સુધારકોમાં સામેલ હોઈ શકે છે. તમારું બાળક તરત જ સંપૂર્ણ સુધારકામ માટે તૈયાર ન હોય તેવું બની શકે છે. આ સ્થિતિમાં જ્યાં સુધી સંપૂર્ણ સુધારકામ માટેની પ્રક્રિયા કરી ન શકાય ત્યાં સુધી અસ્થાયી સુધારકામ જેમ કે એક શન્ટ એટલે કે અસ્થાયી સમય માટે નળી મૂકીને એક નવો માર્ગ બનાવો અથવા સ્ટેન્ટ એટલે કે એક સ્પ્રિંગ જેવી નળી મૂકવી જે મૂકી શકાય છે. બંને સુધારકામ માટેની પ્રક્રિયાઓ ફેફસામાં લોહીનો પ્રવાહ વધારે છે અને શરીરમાં પહોંચાડવામાં આવેલ લોહીમાં ઓક્સિજનનું સ્તર સુધારે છે. શન્ટ એટલે કે અસ્થાયી સમય માટે એક નવો માર્ગ બનાવો જે મૂકવા માટેની પ્રક્રિયા દરમિયાન સર્જન એઓર્ટાની એક શાખા અને જમણી પલ્મોનરી ધમનીની વચ્ચે શન્ટ નામની નળી મૂકવા માટે છાતીની દિવાલ ખોલશે. આ શન્ટ ઓક્સિજન એકઠું કરવા માટે રક્તના ફેફસામાં જવા માટે એક બીજો રસ્તો પૂરો પાડશે. સ્ટેન્ટ મૂકવા માટેની પ્રક્રિયા દરમિયાન કેથેટર તરીકે ઓળખાતી એક નળીને પગમાં એક નાનો કાપો મૂકીને તેના દ્વારા તેની એક રક્તવાહિની દાખલ કરવામાં આવશે. કાર્ડિયોલોજીસ્ટ કેથેટરનો ઉપયોગ પલ્મોનરી ધમનીના સાંકડા થઈ ગયેલ વિસ્તારની અંદર સ્ટેન્ટ નામના એક ઉપકરણને મૂકવા માટે કરશે. આના કારણે ફેફસામાં વધુ લોહી વહી શકે છે. જ્યારે તમારું બાળક પ્રક્રિયા ખમી શકવા માટે પૂરતી રીતે મજબૂત થઈ ગયું હોય ત્યારે સંપૂર્ણ સુધારકામ માટેની પ્રક્રિયા કરવામાં આવે છે. પ્રક્રિયા દરમિયાન પલ્મોનરી સ્ટેનોસિસ ડિફેક્ટને નીચેની રીતો દ્વારા સુધારવામાં આવી શકે છે. જો મુખ્ય પલ્મોનરી ધમની ખૂબ નાની હોય તો તેનો એક પેશ મૂકીને પોળી કરવામાં આવશે. જો પલ્મોનરી વાલ ખૂબ જ નાનો હોય તો તેને પણ એક પેશ મૂકીને પહોળો કરવામાં આવી શકે છે અથવા તેને બદલવામાં આવી શકે છે. જો પલ્મોનરી વાલ્વની નીચે હૃદયના વધારાના સ્નાયુઓ લોહીના પ્રવાહને અવરોધિત કરી રહ્યા છે તો સર્જન સ્નાયુઓની પેશીઓને દૂર કરશે. આ સુધારકામ જમણા વેન્ટ્રિકલ એટલે કે શેપકમાંથી ફેફસામાં ઓક્સિજન રહિત રક્તના પ્રવાહમાં સુધારો કરશે. પરિણામે રક્તને શરીરની જરૂરિયાતો માટે પૂરતી માત્રામાં ઓક્સિજન મળશે. વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટને ઠીક કરવા માટે સર્જન એક પેચ વડે એ છિદ્રનું આવરણ કરશે. આ પેચ ઓક્સિજનથી સમૃદ્ધ રક્ત સાથે ઓક્સિજન રહિત રક્તના મિશ્રણ થવાનું અટકાવશે. પરિણામે ફક્ત ઓક્સિજનથી સમૃદ્ધ ફક્ત ડાબા ક્ષેપકમાંથી એરોન્ટા દ્વારા શરીરમાં વહેશે. સમય જતાં પલ્મોનરી સ્ટેનોસિસ ઠીક કરવા અને વેન્ટ્રિક્યુલર સેપ્ટલ ડિફેક્ટને બંધ કરવાથી રાઇટ વેન્ટ્રિક્યુલર હાયપરટ્રોફી પણ ઠીક થઈ જશે. કારણ કે જમણા વેન્ટ્રિકલ લોહીને પંપ કરવા માટે એટલી સખત મહેનત નહીં કરવી પડે, તેથી તેના દિવાલની જાડાઈ પછી સામાન્ય થઈ જશે. જો તમારા બાળકની છાતીમાં કામચલાઉ સુધારકામ સમયે મુકેલ શન્ટ હજી પણ લાગેલ હોય કાં તો તેને દૂર કરવામાં આવશે અથવા આ પ્રક્રિયાને અંતે તેને ક્લિપ કરીને બંધ કરવામાં આવશે. એ જ રીતે જો તમારા બાળકમાં સ્ટેન્ટ મૂકવામાં આવ્યો હોય તો તેને પણ દૂર કરવામાં આવશે. ટેટ્રાલોજી ઓફ ફેલોટની સારવાર વિશે વધુ જાણવા માટે તમારા સ્વાસ્થ્ય સંભાળ પ્રદાતા સાથે વાત કરો.